गंगा गुण गो
કે ગાવો ગગાગુન ગોવિંદ કે ગાવો ગગાગુન ગોવિંદ કે ગાવો. સહજાનંદ સ્વામી મહારાજ ની જય. જય સ્વામિનારાયણ. આ ગ છે, ગ ક ખ ગ, એક અક્ષરની ત્રણ ત્રણ ચોપાઈ છે દરેક એમાં, પેના અર્થ બધા જુદા જુદા નીકળે. આગળ ગ ચાલુ કર્યો તો અહીંયા આગળ પૂરો કરીએ આપણે, એમાં દરેક લાઈનમાં કંઈક ને કંઈક પોઈન્ટ્સ હોય. પહેલાં શું કીધું? ગગ્ગા ગુણ ગોવિંદ કે ગાવો, બહોરી બહુ સંકટ નહીં પાવો. દેહ ઘેહ સે પ્રીતિ ટારી, નિષદિન સમરો દેવ મોરારી. દેહ ને ઘેહ, અને ઘેર આવ્યું હતું ને એ દેહ ને ઘેહ, એમાંથી પ્રીતિ ટાળવાની, અને નિષદિન સમરો દેવ મોરારી, ત્યાં આપણે સ્ટોપ કર્યું હતું. એ નાનો ભાઈના મોટો ભાઈ આવ્યો, મોટો તું ને ક્યાં હા અલ્યા હા તારી કંઈ નહીં, બે હરખું જ છે, કનેક્શન ખરું પણ આપણું બેવનું. હવે અહીં શું કે, ધન દોલત પશુ વાહન જે હા, અંત સમય તેરા નહીં તે હા, માત તાત નારી સુત ભ્રાતા, મરણ સમય નહીં તવ ત્રાતા. એ કદાચ ત્યાં બોસ્કીને ઘેર થયું હતું. છેલ્લું કન્ક્લુઝન, હવે જે આપણી સાથે નથી આવવાનું એની સાથે, એમ કે તિનકે સંગ ક્યું રખત સ્નેહા. આપણે કોઈ પણ જગ્યાએ સ્નેહ કરીએ, પ્રીતિ કરીએ, એ ક્યાં કરો? કે જ્યાંથી કંઈક આવવાનું હોય ત્યાંથી. તમે કોઈ જગ્યાએ અહીં રસ્તામાં જાઓ તો કેટલા બધા સ્ટોર આવે છે, કયા સ્ટોરમાં તમે ઊભા રહો? જે સ્ટોરમાંથી તમને કંઈક મળવાના હોય કાવડિયા, તહીં આગળ ઉપડી જાય ગાડી. પછી બધા લક્ઝરિયસ સ્ટોર આવે તોય ના જાય તમે, કેમ કે ત્યાંથી કંઈ શું પ્રાપ્ત થવાનું નથી. એમ કહે છે કે માત તાત નારી સુત ભ્રાતા, મરણ સમય કોઈ નહીં તવ ત્રાતા. મરતી વખતે તમને તારનાર એમાંથી કોઈ છે નહીં. તારનાર એક ભગવાન સ્વામિનારાયણ અને બીજા સ્વામિનારાયણ ભગવાનના સત્પુરુષ, આ બે તારે તમને, આ બે તારે બીજા મારે, તારે તારે મારે બે છે. સ્નેહ એટલે, સ્નેહ એટલે શું કે તમારી પ્રકૃતિ અને પ્રાણ જેમાં જોડાય એને સ્નેહ કહેવાય. આપણી પ્રકૃતિ અને આપણો પ્રાણ જ્યાં જોડાય એ સ્નેહની દિશા કહેવાય. તો એ જોડવાની જગ્યા કઈ? તો ભગવાન સિવાય આપણો ઉદ્ધાર કરનાર કોઈ છે નહીં. હવે એની સાથે સ્નેહ કર્યો પણ જય હો આપ એક તજી દેહા. સ્નેહ કર્યો બધાએ પણ જવાનું થાય છે ત્યારે દેહને છોડીને એકલાની આ મુસાફરી છે. આપણે શું કીધું? મારું કુટુંબ બહુ મોટું, અમારું થળિયું બહુ મોટું, એમ ક્યાં ચડતા થળિયું, અમારો ભાત ભરવાનો હોય આમ થળિયું, એટલે બધા પાંચ છ ભાઈઓ હોય, બહુ મોટું લાંબુ કુટુંબ હોય, એને આપણે બધું એનું આપણે કરીએ. તો એ બ્રહ્માનંદ સ્વામીએ વાત કરી કે કાહુ કો બલ ગઢ ગ્રામ કો, કાહુ કે પરિવારા, હમકો બલ એક રાવરો પુરુષોત્તમ પ્યારા. જોઈએ, કાહુ કો બલ ગઢ ગ્રામ કો, પહેલાં બધા ગઢ આવતા હતા, બધા ગઢ હોય ને ચિત્તોડગઢ ને પેલા ગઢ પાવાગઢ, એટલે જેને બધા જે સિટી હોય, રાજ્ય હોય, એને કિલ્લા હોય ને એને બહાર મોટી વોલ બનાવી હોય, એ ગઢ કહેવાય. એ ગઢ કાહુ કો બલ ગઢ ગ્રામ કો, અમારો આટલી આટલી સંપત્તિ, આટલા વિંગા જમીન, આવા અમે પાટીદાર, એવી રીતનો કાહુ કો બલ ગઢ ગ્રામ કો. કાહુ કે પરિવારા, અમારો પરિવાર બહુ મોટું, આખા ગામમાં અમારો નંબર પડે એમ તેમ કરીને વાત કરે. કાહુ કે પરિવાર, હમકો બલ એક રાવરો પુરુષોત્તમ પ્યારા. અમને બળ કોનું છે? રાવરો એટલે રાજા, મહારાજા ધીરાજ, પુરુષોત્તમ નારાયણ, એનું મને બળ છે. એટલે સ્નેહ કરવાની જગ્યા એમણે બતાવી.
એ બ્રહ્માનંદ સ્વામીએ જ્યારે ગૃહત્યાગ કર્યો પછી એના મામા એ વડોદરાના ગાયકવાડ મહારાજા એના એ દરબારની અંદર રહે તો કે ભાણેજ હતા, ભાણેજ એમ કે તું પાછો આવે તો તું કહેતો કન્યાનું માગું તૈયાર છે કે ગાયકવાડના પરગણામાં ત્યાં આગળ શોભે. ચારણનો છોકરો યુદ્ધના મેદાનમાં શોભે કાં તો રાજાના દરબારમાં શોભે, એનાથી ત્રીજી જગ્યા નહીં એની એમ કહે છે. પણ કહે છે એના મામા એટલે પછી એણે કે રે સગ પણ હરિવર નું સાચું બીજું સર્વેક્ષણ ભંગુર કાચું રે સગ પણ હરિવર નું સાચું રે ફોગટ ફેરા નવ ફરીએ રે વરીએ તો નટવર ને વરીએ રે સગ પણ હરિવર નું સાચું. એના મામાને કીધું રે સગ પણ હરિવર નું સાચું બીજું સર્વે ક્ષણ ભંગુર કાચું. એ કહે છે રે ફોગટ ફેરા ન ફરીએ. આ ફેરા ફરે છે ને ચાર, એ ચાર ફેરા તો આટા લાવી દેશ બધાના ફેરા ચાર, પણ તમારે મરતે દમ તક ખેંચે જ રાખો, ખેંચે જ રાખો, ખેંચે જ રાખો. એ ચાર ફેરા તમે ફર્યા હોય ને કહેજો એ ચાર ફેરા રે ફોગટ ફેરા ન ફરીએ. હવે જ્યારે ફેરા ફરે ત્યારે સ્વસ્તિ વાચન બોલાવે છે, અખંડ સૌભાગ્યવતી રહો, અખંડ સૌભાગ્યવતી રહો, પણ ગંગા સ્વરૂપ થઈ જાય. અખંડ સૌભાગ્ય અ સૌ લખે છે, પેલી કંકોત્રી આવે ને આમાં તમને બેવ જોવા મળશે, ગ સ્વરૂપ ગ સ્વ ગંગા સ્વરૂપ ઉપડી ગયા પેલા વચ્ચેથી એટલે ગંગા સ્વરૂપ થઈ. અને અખંડ સૌભાગ્યવતી, કોઈનું અખંડ સૌભાગ્ય રહેતું રહ્યું નથી, રહેવાનું નથી. પણ એ બ્રહ્માનંદ સ્વામીએ કીધું કે પરણી પ્રીતમ પ્યારો અખંડ સોહાગ મારો રંડા પાણી બિકટાડી રે શિરન સાટે વર્યા મેં તો વન માડી રે શિરન સાટે વર્યા મેં તો વન માડી રે. પરણી પ્રીતમ પ્યારો અખંડ સુહાગ મારો રંડા પાણી બીકટાડી રે શિરને સાટે નટવરને વર. જે વસ્તુ કીધી ને એની સાથે આવ્યું શિરને સાટે વર્યા મેં તો વન માડી, એ આખી વાત બ્રહ્માનંદ સ્વામીએ કીધી. કોને? એના મામાને સમજાવી. પછી શ્રીજી મહારાજે વચન આપ્યું કે આજથી એની મા અને બાપ અમે છીએ. એ બ્રહ્માનંદ સ્વામીએ કીધું કે આ ફોગટ ફેરા ફરવા હું આવ્યો નથી, સ્વામિનારાયણ ભગવાનના આશરે હું રહીશ. એટલે ભગવાને એને એશ્યોરન્સ આપ્યું કે આથી એની મા અને બાપ અમે છીએ, સંપ્રદાયના એક જ સાધુ જેના મા અને બાપનું ખાતરી એક સ્વામિનારાયણ ભગવાને આપી એ બ્રહ્માનંદ સ્વામી. તો એ જે વાત તિનકે સંગ ક્યું રખત સ્નેહા જય હો આપ તજી એક દેહા, એ આજે જ્યાં જ્યાં આપણે જોઈએ છીએ જે બધા ટાઈપ છે એ બધા છોડવાના છે. આ છોડવાની વાત એક સંતો જ બતાવે, બીજા બધે જોડવાની વાત બતાવે. તમે અહીં બેઠા હોય તો તમને કે તમારે જો વિચાર હોય તો એક સારો સ્ટોર બતાવો એમ કે અમથા સમય આમાં ગયા હોય કોઈ જગ્યાએ તમારી ધ્યાનમાં છોકરી હોય તો કહેજો વાત આની આ જ આવે. આપણે કોઈ જગ્યાએ બીજી વાત નીકળે નહીં, કેમ કે એની અંદર ને એની અંદર આપણો જીવ ગૂંચેલો હોય. પણ એક ભગવાન અને ભગવાનના સત્પુરુષ એ તમને અહીંથી છોડવાનું એ બતાવે. એ મુક્તાનંદ સ્વામી બ્રહ્મા આદિ ભુવન કે સ્વામી વહાં ભી સ્થિર ન રહાના હે ઘર છોડી અકેલા નર જાના. એને છેડો કઈ બતાવે, બ્રહ્મા આદિ ભુવન કે સ્વામી વહાં ભી સ્થિર ન રહાના હે. બ્રહ્મા આખા બ્રહ્માંડનું કારખાનું ચલાવે,
પણ એને જ્યારે આત્યંતિક પ્રલય થાય ત્યારે એમને પોર્ટફોલિયો સબમિટ કરવો પડે. સત્યાધિક લોકો સહિત બધું નાશ પામે જ્યારે આત્યંતિક પ્રલય થાય ત્યારે. એટલે બ્રહ્માના પ્રારબ્ધની અંદર જે ભગવાને મૂક્યું એને પણ ચાર ચોકડીનું આ શાસન એમ કહે છે. ચાર ચોકડી એટલે ચાર યુગ એ પતે એટલે એને પણ પોર્ટફોલિયો સરેન્ડર કરવો પડે. એટલે બ્રહ્માદિ ભુવન કે સ્વામી વહાં ભી સ્થિર ન રહના હૈ, ઘર છોડી અકેલા નર જાના હૈ. એ જવાની જે વાત છે એ પકડવાની. એ સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં એનો ઉલ્લેખ કર્યો કે અત્યારે અબઘડી મરવું છે, એનું અનુસંધાન રાખવું, એનો કોઈ વિલંબ જણાતો. એ સ્વામિનારાયણ ભગવાન ભગવાન છે તો એ બોલે છે કે અમારે આ વાતનું કાયમ અનુસંધાન રહે છે. એટલે એ છોડવાની વાત પકડવાની. પહેલાં પહેલું તમે નર્યું પાણી પી પી કરો, જ્યુસ પી પી કરો, યુરિન ના જાવ તો યુરિન પાસ ના થાય, શું થાય બોડી, એ બધું ડિઝાસ્ટર થાય, બ્લેડર ફૂલી જાય, પેઇન થાય. કેમ? નર્યો ઇન્ટેક છે, આઉટલેટ નથી. એવી રીતના આપણે સૂક્ષ્મ રીતે જોઈએ તો રોજ જે આપણે જન્મીએ છીએ અને મરીએ છીએ આ ખબર નહીં પડે આ કેમનું છે. રોજ જે જન્મીએ છીએ અને મરીએ છીએ કેમ? તો કે શ્વાસ લઈએ છીએ, જન્મ થાય છે, પ્રાણવાયુ અંદર જાય છે ને, 1% છે ને ઓક્સિજન લઈને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે, એ મૃત્યુ છે ને, પેલો જન્મ છે, મૃત્યુ છે ને. જન્મને મૃત્યુ સાયમલ્ટેનિયસ પ્રોસેસ છે, એ એપિસોડ નથી. મૃત્યુને આપણે એપિસોડ બનાવ્યો રાકેશ, મૃત્યુ એટલે આપણે લાઈફનો હોરિબલ એપિસોડ, એ એપિસોડ નથી, એ પ્રોસેસ છે. એટલે ભર્તૃહરિએ શું કીધું? કાલો ન યાતો વયમેવ યાતા, સમય પસાર નથી થતો, આપણે કાળ તરફ ગતિ કરીએ છીએ. ભોગાન ભુક્તમ વયમેવ ભુક્તા, હા આપણે ભોગ ભોગવતા નથી પણ ભોગ આપણને ભોગવી જાય છે. તૃષ્ણાન જીર્ણમ વયમેવ જીર્ણાહ, આપણી તૃષ્ણા ઘરડી થતી નથી, એ આપણને ઘરડા કરી દે છે. આપણે નહીં કહે બહુ વહેલા વાળા આવી ગયા દ્વારા એમ કહે છે, એ તૃષ્ણા લઈ ગઈ બધી એનર્જી કોણ ખાઈ જાય? તૃષ્ણા, જેની તૃષ્ણા કરી એ તમને પંચ વિષયમાં લઈ જાય અને તમને ડિઝાસ્ટર મેનેજમેન્ટ તરફ ધકેલી દે. એટલે જે પ્રકૃતિ આપણા શરીરની કહી છે કે કાળ તરફ ગતિ કરાવે છે, એવરીથિંગ મૂવ્સ ટુવર્ડ્સ ડેથ, બધાની ગતિ કાળ તરફ છે, આ વસ્તુને આપણે પકડાતી નથી. આપણે એવું સમજ્યા કે જન્મ્યા, મોટા થયા, પછી ભણ્યા, ગણ્યા, પરણ્યા, છોકરાવાળા થયા, એને ઘેર છોકરા થયા, પછી મરવાનું, આવું ગોખ્યું છે બધાએ. પણ બધાની ફાઇલ એવી નથી હોતી, અડધા તો પહેલાં ઉપડી જાય છે, પરણ્યા પહેલાં જ. એટલે એ બધી વસ્તુ તમારી અહીંયા જ રહે ઇન્ટેક. પણ એ તમારી જે જર્ની છે આપણા જીવનની અંદર એને પકડતા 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 એની સાથે ભગવાનનું અનુસંધાન રાખતા રાખતા આપણે ચાલવાની આ વાત બતાવે છે. એટલે તિનકે સંગ ક્યુ રખત સ્નેહા, જય હો આપ એક તજી દેહા. અત્યારે તારે 25 કિલોમીટર દૂર સ્ટોર હોય તારો, પણ વચ્ચે 4-5 કામ આવે, અહીંથી આ લેવાનું છે, અહીંથી આ લેવાનું, તો સ્ટોર આગળ પહોંચું વહેલો, કારણ કે તમારા વચ્ચે ઓબ્સ્ટેકલ એટલા આવ્યા, અવરોધ આવ્યા, સ્ટોપ આવ્યા બધા, એ ત્યાં રોકાઈ ગયા આપણે. પણ એમાં સ્ટોર પર પહોંચું ક્યારે? કે અંદર તારું અનુસંધાન રહેવું જોઈએ. મારે એ ફૂડ છે, કયું છે? એ ફૂડમાં જવાનું છે, એ ફૂડમાં જવાનું છે, એ અનુસંધાન છે. એ તમે અંદર મૂક્યું તમારા ગૂગલ મેપની અંદર નાખ્યું નેવિગેટરમાં કે મારે અહીંયા જવાનું છે. એવી રીતના એ ફૂડની જગ્યાએ કહ્યું ભગવાનનું ધામ, મારે ભગવાનના ધામમાં જવાનું છે. એટલે વચ્ચે ગમે એટલા સ્ટોર ભલે ના આવે પણ મારે ત્યાં જવું છે, એ આપણે ફિક્સ કરવાનું. આ ફિક્સ કરવાની વાત બહુ અગત્યની છે. આપણો જન્મ ભગવાનના ધામને પામવા માટે થયો છે ને, એની અંદર આ બધી વસ્તુ જે ટેમ્પરરી ઝોનમાં જે છે એને તમારે, તમે વચ્ચે કેટલી બધી ચોકડીઓ આવે છે ને, વરી જાવ છો કોઈ જગ્યાએ, એક ખોટી એક્ઝિટ લો છો. પણ અમે એક ખોટી એક્ઝિટ લઈ ગઈ તો પુનરપિ જનનમ પુનરપિ મરણમ, જનની સે જઠરેશું સયનમ એમ કહે છે શંકરાચાર્ય કીધું કે આ પુનરપિ જનનમ પુનરપિ મરણમ, આ જન્મ ને મરણની ચક્કર ચાલુ ચાલુ ને ચાલુ, એ વચ્ચે જે સ્ટોપેજ આવે તે આપણે રોકાવાનું નહીં. એક આંધળો હતો, હવે એને કોઈ કુટુંબમાં એનું કોઈ સગુવાલું નહીં,
હવે એને બહારગામ જવાનું, તો કોકને પૂછ્યું કે ભાઈ મારે બહારગામ જવું છે, પણ કે દરવાજો સુધી મૂકી જતા કે મારે ટાઈમ પણ નથી, કે આ દરવાજો અડતા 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 અમે ચાલો. એટલે પહેલાં કિલ્લા હોય એનો એક દરવાજો હોય બહાર જવાનો, તો પેલો આંધળો જે છે એમ કરતો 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 હેડ્યો, અને દરવાજો જે આવ્યો એને 5 ફૂટ રહે એને ખજવાળાઈ, એટલે ખજવાળવા રહ્યો તો દરવાજો ગયો અને ખજવાળ તો ચાલુ થઈ ગયો. તમે સમજ્યા એમ, આ બધી ખજવાળ છે એ ખજવાળ એક પેલી બેઠી પાછળ. પણ તું પાછી ભગવાનમાં ભર આપણે જોડાવાનું હા. પણ કહેવાનો અર્થ શું કે ભગવાનને ભજવાનો જે માર્ગ એમાં આ બધા સ્ટોપેજીસ આવે છે, પણ આપણે એક રિઝોલ્વ કર્યો હોય કે મારે ભગવાનના ધામમાં પહોંચવું છે તો આ તમને બંધન કરી શકે નહીં. આ આર્ટ ઓફ લિવિંગ. આપણા ગમે તે ફેઝની અંદર આપણે મલ્ટી મિલિયોનર થઈએ ગમે તે થાય, પણ મારું ડેસ્ટિનેશન અક્ષરધામ છે, મારે સ્વામિનારાયણ ભગવાનના ધામમાં જવું છે. તો તમને વચ્ચે કોઈ સ્ટોપેજ કોઈ એક્ઝિટ ખોટી નહીં લેવાય. અહીં તો એક એક્ઝિટ ખોટી લેવાય તો કારો 50 કિલોમીટર ફેરવે, એવું છે. આ જન્મ મરણનું જે ચક્ર એમાં તો ખોટી એક્ઝિટ લેવાઈ ગઈ તો જય સ્વામી નારાયણે ફર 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 કરવાનું છે. એ કહે છે જય હો આપ તજી એક દેહા, ફિર તુમ જન્મ મરણ નહીં ચાહો. જો આવ્યું ને મતલબ આધળાની વાત, ફિર તુમ જન્મ મરણ નહીં ચાહો, ગગા ગુણ ગોવિંદ કે ગાઓ. એટલે ગોવિંદના ગુણ બતાવે ને 14 ગાજે પાછો. હા બસ, તારે સિન્સિયર સ્ટુડન્ટ છે. પણ કહેવાનો અર્થ શું, એક ભજનને ચાલુમાં લેવાનું. આપણે ચાલુમાં જ આપણે મોટા થઈશું, નવરા થઈશું અને આ બધું જાય ને પછી ભજીશું, એમાં પડવાનું જ નહીં. ચાલુમાં જ ભજન, ચાલુમાં જ ભજન. જેમ આપણે ચાલુમાં જ શ્વાસ લઈએ છીએ ને, કે સ્ટોર પર જઈને આવું પછી શ્વાસ લઉં એવું બોલ્યો કોઈ, કે ઉભા સ્ટોર પર જઈ આવું થોડો દારૂ વેચી આવું ને પછી શ્વાસ લઉં એવું કોઈ કીધું નથી. કે ચાલુમાં ચાલુમાં ખાવાનું હોય તો જોડે લઈ જાય છે ને, ખરા કે 6 કલાક થાય કે જોડે ટિફિન લઈ જવું કહે છે કે નહીં. બધું આપણું ખાવા પીવાનું જોડે ચાલે છે, એવી રીતના ભજન જે છે આપણું ચાલુ અવસ્થામાં થવું જોઈએ. ગંગા ગુણ ગોવિંદ કે ગાવો, શરૂઆત તારાથી થઈ એન્ડ તારા ઘેર થયો. સહજાનંદ સ્વામી મહારાજની જય.